હલો ફ્રેન્ડ્સ, ઘરની મનપસંદ રસોઈમાં આપનું સ્વાગત છે। આજે હું સાબુદાણાની ખીચડી એકદમ છોટી છોટી કેવી રીતે બને છે તે બનાવતા શીખવાડું છું। ચાલો એના માટે સામગ્રી જોઈ લઈએ। સાબુદાણા મેં 100 ગ્રામ લીધા છે। તેને 2 વાર સારા પાણીથી ધોઈને 6 કલાક માટે પલાળી રાખ્યા હતા। બટાકા લીધા છે, તેને મીડિયમ સાઇઝના મેં કટ કરેલા છે। 2 નંગ બટેકા છે, મરચાં ઝીણા સમારેલા છે 3 નંગ, મીઠું, જીરું, કડી લીમડાના પાન, સિંગદાણાને શેકીને લીધેલા છે। ચાલો બનાવવાનું ચાલુ કરીશું સાબુદાણાની ખીચડી। ગેસ ચાલુ કરી કઢાઈ મૂકી દઈએ। એલ્યુમિનિયમ કઢાઈ મેં એટલા માટે લીધી છે કે સાબુદાણા ચોંટશે નહીં અને સાબુદાણા સારા બનશે। તેમાં 3 પરી તેલ એડ કરીશું। તેલ ગરમ થઈ ગયું છે, તેમાં 1 ચમચી જીરું નાખું છું। જીરું તતડે પછી તેમાં મીઠો લીમડો, 8 થી 10 પાન, ઝીણા સમારેલા મરચાં, 2 ચમચી સિંગદાણા, 2 નંગ બટાકા અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું। હવે તેને મિક્સ કરી લઈએ। મિક્સ કરી લીધું છે, તેને ઢાંકણ ઢાંકીને 3 મિનિટ માટે ચડવા દઈશું। ધીમા ગેસ પર ચડવા દઈશું। 2 થી 3 મિનિટ થઈ ગઈ છે, એને ચેક કરી લઈએ। બટાકાને દબાવીને ચેક કરીશું। બટાકો ચડી ગયો છે, તેમાં આપણે સાબુદાણા એડ કરી દઈશું। મિક્સ કરી લઈએ। આ રીતથી સાબુદાણાની ખીચડી બનાવીશું તો સાબુદાણા એકદમ છૂટા છૂટા રહે છે અને સ્વાદમાં તો ખૂબ જ સરસ લાગે છે। તમે એકવાર જરૂરથી સાબુદાણાની ખીચડી બનાવીને ટ્રાય કરજો। ઢાંકણ ઢાંકીને 1 મિનિટ માટે સાબુદાણાને ચડવા દઈશું। એક મિનિટ થઈ ગઈ છે, સાબુદાણાને ચેક કરી લઈએ। સાબુદાણા રેડી છે બનીને। જોયું ને કેટલા ફાઇન બન્યા છે। ગેસની ફ્લેમ આપણે સાબુદાણા બનાવતી વખતે ધીમી જ રાખવાની છે। સાબુદાણા બની ગયા છે, ગેસ આપણે બંધ કરી દઈએ। સાબુદાણાની ખીચડીને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ। જોયું ફ્રેન્ડ, સાબુદાણા કેટલા છૂટા છૂટા બન્યા છે। સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી બને છે સાબુદાણા। સાબુદાણાની ખીચડી બનીને રેડી છે, તેને ફુદીનાથી ગાર્નિશિંગ કરી લઈએ। ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે સાબુદાણા। તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો।